બર્થડે રિતાલી. હેવ અ નાઇસ ટાઈમ. આજે આ વખતે તો તું નાના નાની જોડે બર્થડે સેલિબ્રેટ કરી રહી છે. મામા મામી, નાના નાની સુરતમાં મજા આવશે તને. વી વિશ યુ અ વેરી હેપી બર્થડે. અમે તને બહુ મિસ કરીએ છીએ. તું પાછો જ્યારે અમદાવાદ આવે ને ત્યારે આપણે મોટું સેલિબ્રેશન કરીશું, બિગ કેકથી, મોટી કેકથી. ઓકે? અને પપ્પાનો તું દૂર અને ડાયો દીકરો છે ને એવી રીતે રહેજે. ને હવે તું કેટલા યર્સનો થઈ ગયો? 1 2 3 4 5 યર્સ કમ્પ્લીટ. અમે તને બહુ મિસ કરીએ છીએ. હા, Hi princess, wishing you a very very happy birthday dear. Okay, now you're a 5-year girl, big girl. So you have to be very good, bold and sincere. મસ્ત મસ્ત ભણજે અને જેજેને કહેજે કે મને ડાયો કરે, હોશિયાર કરે. Now you have to study every day and you have to be a good girl. Okay? મસ્ત નાના નાની અને મામા મામી સાથે એન્જોય કરજે. And once you come back, we will call all your friends at home and have a party. Okay? Love you, baby. अरे बार दिन ये आए, बार दिन ये गाए, तुम भी हो हजारों सा है मेरी आरज़ू. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Ritali. Happy birthday to you. Many happy Happy Returns of the day, Ritali. Ritali. RK. छोटू RK. छोटू RK. Enjoy your day, baby. હેપી બર્થડે ચેરી. એન્જોય અને જલ્દી મમ્મી પપ્પા બધાને લઈ અને પૂના ફરવા આવજે અને મારા માટે કેક ચોક્કસ મોકલજે. I miss you. જલ્દી પુના આવી જાઓ. આપણે પંક્તિ ગેમ્સ રમશું, આપણે ડોલ હાઉસ બી રમશું. ચેરી પેલી જે આમ રોબોટ્સ વાળી ગેમ હતી ને એ વાળી એક તને આપીશ પર પ્લીઝ નાઉ પ્લીઝ. Happy birthday, Ritali. Enjoy your day. God bless you. Stay healthy. Really clap Keep karo. smiling. Yay. We love you. Check the mic and make sure it sound right, boys.